જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ત્રુટિઓનું સંયોજન વિશે અભ્યાસ કરીશું. તો જેમ સામાન્ય સંખ્યાના આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર જેવી ગાણિતિક પ્રક્રિયાઓ કરીએ એવી રીતે ત્રુટિમાં કરી શકાય કે નહીં એના માટે આપણે અભ્યાસ કરવાનો. તો ધારો કે આપણી જોડે બે ભૌતિક રાશિ છે, એકનું નામ A અને બીજાનું નામ B. હવે એને આપણે અવલોકન લઈએ છીએ, મૂલ્યો માપીએ છીએ, તો એ ત્રુટિ સહિત જવાબ આવશે. તો એને કેવી રીતે દર્શાવાય? તો કે મુખ્ય માપ તો ખરું સાચું મૂલ્ય A અને પ્લસ માઈનસ કરીને જે ત્રુટિ હશે એટલે એને કેવી રીતે દર્શાવાય? ત્રુટિ સહિત A પ્લસ માઈનસ ડેલ્ટા A. એ પ્રમાણે B ને B પ્લસ માઈનસ ડેલ્ટા B વડે દર્શાવાય. હવે આપણે સૌપ્રથમ સરવાળો કરીએ. તો સરવાળાને આપણે z પ્લસ માઈનસ ડેલ્ટા z વડે દર્શાવીએ તો z પ્લસ માઈનસ ડેલ્ટા z બરાબર ઓનો અને આ b બેવનો સરવાળો. આ a છે, a પ્લસ માઈનસ ડેલ્ટા a અને આ b નું મૂલ્ય છે b પ્લસ માઈનસ ડેલ્ટા b. હવે અહીંયા આવે આ z એના બરાબર શું? તો કે a પ્લસ b. આપણે વાત શાની કરીએ? માત્ર ત્રુટિની. એટલે મુખ્ય ભૌતિક રાશિ છે a b અને એના બરાબર z. તો એને આપણે કાઢી કાઢશું તો એ સિવાય બાકી શું રહ્યું? તો કે અહીંયા આગળ પ્લસ માઈનસ ડેલ્ટા z, અહીંયા આગળ પ્લસ માઈનસ ડેલ્ટા a, અહીંયા આગળ પ્લસ માઈનસ ડેલ્ટા b. બધાનો માઈનસ નિશાની છે ઉડી જશે. તો બાકી શું હોય? ડેલ્ટા z ઇક્વલ્સ ટુ ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b. એનો મતલબ શું? તો કે આ અંતિમ પરિણામ છે ત્રુટિનું. બરાબર? તો એમાં શું આવ્યું? તો કે બે ભૌતિક રાશિની ત્રુટિનો સરવાળો થયો ડાયરેક્ટ. બરાબર? તો સરવાળો કરતા હતા અને સરવાળો થયો. આ જ પ્રમાણે બાદબાકી કરીએ તો શું થાય જોઈએ? તો ફરી બાદબાકીને z પ્લસ માઈનસ ડેલ્ટા z વડે દર્શાવીએ. બરાબર? તો કોના માટે લખ્યું? તો કે a અને b માટે a નું મૂલ્ય મૂકો, b નું મૂલ્ય મૂકો અને વચ્ચે માઈનસ ની નિશાની. અહીંયા આગળ જેમ પ્લસ ની નિશાની હતી એની જગ્યાએ અહીંયા આગળ શું આવશે? બાદબાકી. બસ, બીજો કોઈ ફેરફાર નહીં. તો હવે શું પાડીએ તો શું થશે? તો કે a માઈનસ b મુખ્ય ભૌતિક રાશિમાંથી જ મુખ્ય ભૌતિક રાશિ બાદ થશે, યાદ રાખો. બરાબર? અને બાકી પ્લસ માઈનસ ડેલ્ટા a, આ માઈનસ ને જતું રહેશે તો માઈનસ પ્લસ માઈનસ અને માઈનસ માઈનસ પ્લસ ડેલ્ટા b. બરાબર? અને આ બધું એવું એવું. હવે આ a માઈનસ b તો મુખ્ય ભૌતિક રાશિ છે, એના બરાબર z, તો આપણે એની વાત કરતા નહીં. બરાબર? તો બાકી શું રહ્યું? તો કે પ્લસ માઈનસ ડેલ્ટા a અને માઈનસ પ્લસ ડેલ્ટા b. તો હવે આનું શું કરવાનું? તો ચાર નિશાની છે, આપણે જોડે જવાબ કેટલા આવશે? ચાર આવશે. કયા કયા? તો કે પહેલા પદની પહેલી નિશાની લો પ્લસ ડેલ્ટા a અને બીજા પદની પહેલી નિશાની પ્લસ ડેલ્ટા b. હવે પહેલા પદની પહેલી નિશાની અને બીજા પદની બીજી નિશાની એટલે પ્લસ ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b. હવે આ માઈનસ નો વારો, માઈનસ સાથે માઈનસ, માઈનસ સાથે પ્લસ, તો માઈનસ ડેલ્ટા a માઈનસ ડેલ્ટા b માઈનસ ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b. તો આ ચાર આપણને જવાબ મળશે. એમાં સૌથી મોટો કયો હશે? મહત્તમ જવાબ કયા પદનો આવે? તો કે જ્યાં બેવનો સરવાળો થતો હોય એ જવાબ કેવો આવશે? સૌથી મોટો આવશે. તો બીજું પદ છે તો આપણે ત્રુટિ તો મહત્તમ આવતી હોય એ લેવાની હોય. તો અંતિમ પરિણામમાં શું આવશે? ડેલ્ટા z બરાબર ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b. જો આપણે કર્યું તો શું? ત્રુટિની બાદબાકી, પણ છેલ્લા અંતિમ પરિણામમાં શું આવ્યું? સરવાળો આવ્યો. તો આ બે ગણતરી પરથી, સાધારણ પરથી વાક્ય કહી શકાય. શું? તો કે આમ જ્યારે કોઈ પણ બે ભૌતિક રાશિનો સરવાળો કે બાદબાકી કરવાની હોય ત્યારે અંતિમ પરિણામ, કયા પરિણામની? અંતિમ મહત્તમ નિરપેક્ષ ત્રુટિ, અંતિમ પરિણામની નિરપેક્ષ ત્રુટિ એ કેવી હોય? તો કે દરેક ભૌતિક રાશિની નિરપેક્ષ ત્રુટિના સરવાળા જેટલી હોય. યાદ રાખજો, ભૌતિક રાશિનો સરવાળો કરવાનો હોય તો બી ત્રુટિનો સરવાળો થાય અને ભૌતિક રાશિની બાદબાકી કરવાની હોય તો પણ શું થશે? ત્રુટિનો તો સરવાળો જ થાય, એમાં કોઈ ફેરફાર આવશે નહીં. ખ્યાલ આવી ગયો? આના માટે
ઉદાહરણ 2.8 છે જોઈ લઈએ પહેલા. ફરી પાછું ગુણાકાર ભાગાકાર જોઈશું. તો ઉદાહરણ 8 માં શું કીધું? બે પદાર્થોના તાપમાન થર્મોમીટર વડે માપવામાં આવે છે. સોરી, બરાબર. તો પહેલું પદાર્થનું તાપમાન માપશો તો એ કેટલું આવશે? તો કે 20 પ્લસ માઈનસ 0.5 સેલ્સિયસ અને બીજું તાપમાન આવશે 50 પ્લસ માઈનસ 0.5 સેલ્સિયસ. તો બંનેનો તાપમાનનો તફાવત અને એમાં ઉદ્ભવતી ત્રુટિ કેટલી હશે એ શોધવાનું. તફાવત શોધવાનું કીધું, બરાબર. તો તફાવત એટલે બાદબાકી. તો ડેલ્ટા ટી બરાબર શું? તો કે અંતિમ ઓછા પ્રારંભિક T2 માઈનસ T1. T2 ની કિંમત મૂકો 50 પ્લસ માઈનસ 0.5 ઓછા T1 20 પ્લસ માઈનસ 0.5, બરાબર. તો 50 ઓછા 20 કેટલું આવે? 30. અને આ જે પદ છે એ આપણું ત્રુટિનું પદ છે, બરાબર. તો ભલે અહીંયા આગળ બાદબાકી કરવાનું કીધું પણ આપણને થિયરી શું કહે છે? બાદબાકી કરવાની હોય તો પણ ત્રુટિનો સરવાળો થાય એટલે 0.5 વત્તા 0.5 એટલે 1 સેલ્સિયસ. ખ્યાલ આવી ગયો, બરાબર. તો આ સરવાળા બાદબાકી ક્લિયર થયું. એવું ને એવું ગુણાકાર અને ભાગાકારની નિરપેક્ષ ત્રુટિ. તો ફરી એની એક વાત, ભૌતિક રાશિ લઈએ a અને b અને z વડે દર્શાવીએ અને ત્રુટિ સહિત લખીએ તો z પ્લસ માઈનસ ડેલ્ટા z બરાબર a પ્લસ માઈનસ ડેલ્ટા a ઇન્ટુ b પ્લસ માઈનસ ડેલ્ટા b. સરવાળા બાદબાકીની જગ્યાએ આગળ શાની નિશાની આવશે? ઇન્ટુ એટલે કે ગુણાકારની નિશાની, બરાબર. હવે આને છૂટું પાડીએ a ઇન્ટુ b. હવે અહીંયા આગળ જો કેવી રીતે થશે? ગુણાકાર છે તો પહેલા પદનો પહેલા કૌંસના પહેલા પદનો બીજા કૌંસના પહેલા પદ જોડે એટલે આનો અન જોડે ફરી નિશાની જે આવતી હોય એ મૂકવાની, આનો અન જોડે ફરી બીજા પદનો અન જોડે અને બીજા પદનો ફરી અન જોડે. નિશાની જે આવતી એમાં કોઈ ફેરફાર કરવો નહીં. તો a * b પ્લસ માઈનસ ડેલ્ટા b * a અથવા a * ડેલ્ટા b. આની વાત પૂરી થઈ ગઈ. પ્લસ માઈનસ ડેલ્ટા a * b એટલે b * ડેલ્ટા a પણ નિશાની જે આવતી હોય મૂકવાની અને પ્લસ માઈનસ ડેલ્ટા a * પ્લસ માઈનસ ડેલ્ટા b એટલે આ નિશાની કોમન નીકળી ગઈ. પ્લસ માઈનસ ડેલ્ટા a * ડેલ્ટા b. હવે આ જે સમીકરણ છે એની ડાબી બાજુને z વડે ગુણવાની અને જમણી બાજુને ab વડે છોડવી. ડાબી બાજુને z વડે અને જમણી બાજુને ab વડે ભાગવાની. તો ડાબી બાજુને z વડે ભાગો તો z / z અને પ્લસ માઈનસ ડેલ્ટા z / z થયો. જમણી બાજુ ab / ab a * ડેલ્ટા b / ab b * ડેલ્ટા a / ab ડેલ્ટા a / a ડેલ્ટા b / b. હવે આ જે છે આ ડેલ્ટા a છે એ ત્રુટિ છે અને a છે મૂળ ભૌતિક રાશિ. એટલે ત્રુટિ તો હંમેશા મૂળ ભૌતિક રાશિ કરતાં ખૂબ જ નાની હોય. એટલે નાની વસ્તુને મોટી કિંમત વડે ભાગીએ તો જવાબ બહુ નાનો આવે અને એ નાના જવાબને બીજા નાના જવાબ એટલે પોઈન્ટ વાળો આવશે અને બીજા પોઈન્ટ વાળા જોડે ગુણો તો જવાબ જે 2 હોય એના કરતાં બી નાનો આવશે ત્રીજો. એટલા માટે આ પદને આપણે શું કરી દઈએ છીએ? અવગણીએ છીએ. ખ્યાલ આવી ગયો? તો બાકી શું રહ્યું? તો આ z ઉડી ગયા 1 થઈ ગયું, આ ab 1 થઈ ગયું, ઉઠાઈને આ બાજુ લાવો એટલે 0 થઈ ગયા. અહીંયા શું બાકી રહ્યું? ડેલ્ટા z upon z. આ બાજુ શું રહ્યું? a ઉડી ગયા, ડેલ્ટા b upon b લખી દીધા પ્લસ અહીંયા આગળ bb ઉડી ગયા, ડેલ્ટા a upon a. આ જ પ્રમાણે ભાગાકાર માટે પણ કરી શકાય પણ આપણે કરતા નથી. કેમ? તો કે જરૂર નહીં. આપણે માત્ર જરૂર છે વાક્ય નહીં આગળ જેવું બનાવ્યું એવું બીજું વાક્ય. એની અંદર શું કીધું કે આમ જ્યારે બે ભૌતિક રાશિઓના ગુણાકાર કે ભાગાકાર કરવામાં આવે ત્યારે અંતિમ પરિણામમાં ઉદ્ભવતી સાપેક્ષ ત્રુટિ એ કેટલી હશે? અહીં આગળ શું કર્યું? સરવાળો. તો દરેક ભૌતિક રાશિની સાપેક્ષ ત્રુટિના સરવાળા જેટલી હોય. ખ્યાલ આવી ગયો? તો ફરીવાર રિપીટ કરું છું કે જ્યારે કોઈ પણ બે ભૌતિક રાશિનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કરવાનો હોય ત્રુટિનો હંમેશા શું થાય? સરવાળો થશે. આ સિવાય કોઈ ગાણિતિક પ્રક્રિયા ત્રુટિમાં લાગુ પડે નહીં. બરાબર? એક વસ્તુ આવશે ઘાતાંક વાળા પદો તો એના માટેની વસ્તુ અલગ છે. ત્યાં સુધી બધું આપણે માત્ર શું કરશું? સરવાળો.
આના પરથી ઉદાહરણ નંબર 9 છે. એની અંદર શું કીધું તો કે અવરોધ તમે 10મા ધોરણમાં ભણી ગયા અવરોધ ઓહમનો નિયમ R = d/I જે V આપેલું છે 100 ± 5 વોલ્ટ અને વિદ્યુત પ્રવાહ I આપેલો છે 10 ± 0.2 એમ્પિયર. તો R માં પ્રતિશત ત્રુટિ શોધો. પ્રતિશત ત્રુટિનું સૂત્ર શું તો કે ડેલ્ટા R / R ગુણ્યા 100. ડાબી બાજુ થઈ ગઈ રીતે જમણી બાજુ V માં શું ડેલ્ટા V / V ગુણ્યા 100 I ભાગાકારમાં છે પણ આપણે ભાગાકારનો નિયમ શું કે સરવાળો જ કરવાનો એટલે પ્લસ I નું ડેલ્ટા I / I ગુણ્યા 100. હવે તમને જે માહિતી આપેલી છે જે પહેલું હોય બરાબર V આ જે મોટી કિંમત હોય ને મુખ્ય ભૌતિક રાશિ કહેવાય પ્લસ માઈનસ વાળું હોય એ તમારું ત્રુટિ કહેવાય એટલે ડેલ્ટા V વાળું કહેવાય બરાબર. એ જ પ્રમાણે I ની અંદર 10 છે એ મુખ્ય ભૌતિક રાશિ થાય અને 0.2 છે ડેલ્ટા I થઈ બધી કિંમતો મૂકીએ ડેલ્ટા V ની જગ્યાએ 5 V ની જગ્યાએ 100 ગુણ્યા 100 પ્લસ ડેલ્ટા I 0.2 I 10 ગુણ્યા 100. એક એક બિંદુ કયો 10 ગુણ્યા 0.2 એટલે 2 5 આ 100 ગયા બરાબર. તો 5 એકલા રહ્યા 5 + 2 એટલે 7%. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. તો આ થઈ ત્રુટિઓના સંયોજનની વાત. હવે પછી આ ટોપિક સાથે આપણે ફરીના વિડિયોમાં મળીશું.